हाल વડાપ્રધાનને લઈને એક દુઃખદ ખબર આવી રહી છે. બ્રિટનના પૂર્વ ગૃહમંત્રી સુએલા બ્રેવરમેને વડાપ્રધાન ઋષિ સુનક પર હુમલો કર્યો છે. બ્રેવરમેને કહ્યું કે સુનક ગેરકાયદેસર ઇમિગ્રેશન અને યહૂદી વિરોધી મુદ્દા પર આપેલા વચનો પૂરા કરવામાં નિષ્ફળ રહ્યા છે અને ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન સુનકે એક દિવસ પહેલા જ બ્રેવરમેનને ગૃહમંત્રી પદેથી બરતરફ કરી દીધા હતા. ત્યારબાદથી કન્ઝર્વેટિવ નેતા બ્રેવરમેને સુનક સામે નિશાન તાકી રહ્યા છે. પૂર્વ ગૃહમંત્રી બ્રેવરમેને કહ્યું કે સુનકની આ યોજનાઓ કામ કરી રહી નથી અને કન્ઝર્વેટિવ પાર્ટી ચૂંટણીમાં રેકોર્ડ હાર તરફ આગળ વધી રહી છે. બ્રેવરમેને વડાપ્રધાન સુનકને એક પત્ર પણ લખ્યો હતો જે તેમણે એક્સ પર એટલે કે ટ્વિટર પર શેર કર્યો હતો. આ પત્રમાં તેમણે લખ્યું છે કે ગઈકાલે સવારે તમે ફોન કરીને મને કેબિનેટ છોડવા કહ્યું હતું. પાર્ટીના મોટાભાગના સભ્યોએ તમને નકારી દીધા હતા. તમારી પાસે વડાપ્રધાન બનવા માટે કોઈ અંગત જનાદેશ પણ નહોતો, પરંતુ મેં તમને ટેકો આપ્યો અને ઓક્ટોબર 2022માં ગૃહમંત્રી તરીકે કામ કરવાની તમારી ઓફર સ્વીકારી. બ્રિટન હાલમાં ઇતિહાસના સૌથી ખતરનાક તબક્કામાં છે. દેશમાં કટ્ટરવાદ અને ઉગ્રવાદનો ખતરો વધી ગયો છે. મને એ કહેતા દુઃખ થાય છે કે તેનું કારણ નબળું અનિશ્ચિત નેતૃત્વ અને ગુણોનો અભાવ છે. ખતરાની ગંભીરતા સમજવાને બદલે તમારા સાથીઓ મારી સાથે અસંમત રહ્યા કે કાયદામાં ફેરફારની જરૂર છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.